प्राथमिक शाळा धोरण सीनियर के जी विषय अंक लेखन केम छो बाळको मजा माने गुड मॉर्निंग। आज आप अंक लेखन एटले के गणित भणीए बराबर बाळको, तो एमां शुं करवानुं छे? आज आप खूटता अंक लखवाना छे। शुं बाळको? खूटता अंक એટલે કે એકથી આપણે 20-30 સુધી શીખી ગયા ને, તો એમાં ખૂટતા અંક એક પછી શું આવે? બે, બે પછી શું આવે? ત્રણ। એવી રીતે આપણે પાછળની સંખ્યા આગળની સંખ્યા લખીએ રીતે આમાં ખૂટતા અંક લખવાના, કે બગડ એકડ 21 પછી શું આવે? બે બગડા 22। એવી રીતે જે સંખ્યા કે જે અંક અહીંયા ના લખેલો હોય આ ગોળ એમાં તમારે લખવાનું છે। તો જુઓ અમુક અંક લખેલા છે અને અમુક ગોળ ખાલી રાખ્યા છે, તે ગોળમાં તમારે આના પછી શું આવે એ બોલીને લખવાનું છે, બરાબર બાળકો? તો ચલો બોલો, બગડ એકડ 21, બે બગડા 22, તો બે બગડા 22 પછી શું આવે અહીંયા? બગડ તગડ 23, તો લખો બગડ તગડ 23 આ રીતે, બરાબર? હવે બગડ તગડ 23 પછી શું આવે અહીંયા? બગડ ચોગડ 24, તો આ રીતે બોલીને લખવાનું છે તમારે બાળકો। હવે બગડ ચોગડ 24 પછી શું આવે? બગડ પાછળ 25, તો એ તો લખેલા છે। હવે આગળ બગડ પાછળ 25 પછી શું આવે? બગડ ચગડ 26, તો એ લખેલા છે। તો હવે આમાં આગળ જોઈએ, બગડ ચગડ 26 પછી શું આવે? બગડ સાતળ 27, તો લખવાનું બગડ સાતળ 27। હવે બગડ સાતળ 27 પછી શું આવશે? બગડ આઠળ 28, લખો બગડ આઠળ 28 થઈ ગયું। હવે બગડ આઠળ 28 પછી શું આવશે? બગડ નવ્વડ 29, અને પછી બગડ નવ્વડ 29 પછી શું આવે? તગડે ને મીંડે 30, તો લખો અહીંયા તગડે ને મીંડે 30, બરાબર? તો થઈ ગયું બાળકો એ રીતે। હવે આ બીજા સફરજનમાં જોઈએ, પહેલાં ખંડમાં આ ગોળ દોર્યું હતું, હવે સફરજનમાં ગોળ દોરેલું છે। તો ચલો હવે એમાં કઈ લાઈન છે? તગડ એકડની, આમાં શું હતું? બગડ એકડ 21ની લાઈન હતી, હવે આમાં તગડ એકડ 31, તગડ એકડ 31 પછી શું આવશે? તગડ બગડ 32, તગડ બગડ 32 પછી શું આવે? બે તગડા 33, તો બે તગડા 33 લખેલા છે બાળકો। એટલે હવે આગળ બીજું જોઈએ ગોળ, બે તગડા 33 પછી શું આવશે અહીંયા? તગડ ચોગડ 34, તો લખો તગડ ચોગડ 34। હવે તગડ ચોગડ 34 પછી શું આવશે? તગડ પાછળ 35, અહીંયા શું લખવાનું તમારે? તગડ પાછળ 35 આ રીતે લખવાનું, બરાબર? હવે તગડ પાછળ 35 પછી શું આવે બાળકો? તગડ ચગડ 36, તો અહીંયા તમારે શું લખવાનું? તગડ ચગડ 36, બરાબર? હવે તગડ ચગડ 36 થઈ ગયું, હવે શું આવશે? તગડ સાતળ 37, તો લખેલા છે। તો હવે તો આગળ જુઓ, તગડ આઠળ, તગડ સાતળ પછી શું આવશે? તગડ આઠળ 38, તો અહીંયા લખવાનું તગડ આઠળ 38 થઈ ગયું બાળકો। હવે તગડ આઠળ 38 શું આવે? તગડ નવ્વડ 39 થઈ ગયું બાળકો, તગડ નવ 39 પછી તગડ નવ 39 પછી શું આવશે? ચોગડે ને મીંડે 40, તો આ રીતે થઈ ગઈ લાઈન પૂરી। હવે આગળ બીજી લાઈન, હવે આને શું કહેવાય? બરણી, બરણીમાં ગોળ કરેલું છે, તો હવે આમાં પણ શું તમારે આગળ પહેલો અક્ષર પહેલા અંક નહીં લખેલો, તો તમને કઈ રીતે ખબર પડશે કે આ કઈ લાઈન છે? તો અહીંયા પાછળ જોવાનું કે અહીંયા ચોગડો છે, શું છે? ચોગડ બગડ, તો ચોગડ બગડની આગળ શું આવે? ઊંધા એકડા તમને શીખવાડ્યા હતા ને 10 સુધી, તો ચોગડાની લાઈન છે ને, તો ચોગડ એકડ 41 શું આવશે અહીંયા? ચોગડ એકડ 41, આ રીતે લખવાનું ચોગડ એકડ 41 થઈ ગયું। હવે ચોગડ એકડ 41 પછી શું આવે? ચોગડ બગડ 42, એ તો લખેલા છે। હવે આગળ જોઈએ, ચોગડ બગડ 42 પછી શું આવે? ચોગડ તગડ 43, તો લખેલા છે। હવે આગળ જોઈએ, ચોગડ તગડ 43 પછી શું આવે? બે ચોગડા 44 થઈ ગયું। હવે બે ચોગડા 44 પછી શું આવે? ચોગડ પાછળ 45, એ તો લખેલા છે। હવે આગળ જોઈએ, ચોગડ પાછળ 45 પછી શું આવે? ચોગડ છગડ 46, એ પણ લખેલા છે। એટલે હવે આગળ જોઈએ, ચોગડ છગડ 46 પછી શું આવે? ચોગડ સાતળ 47, બરાબર થઈ ગયું। હવે ચોગડ સાતળ 47 પછી શું આવશે? ચોગડ આઠળ 48,
થઈ ગયું 64 48 પછી શું આવશે 64 90 49 તો એ તો લખેલું છે હવે 64 90 49 પછી શું આવશે 5 ને મીંડે 50 થઈ ગયું તો આ રીતે તમારે કૂર્તાંક લખવાના છે તો હવે જો તમને એકવાર લાઈન બોલાવી દઉં બગડ એકડ 21 બે બગડા 22 બગડ તગડ 23 બગડ ચોગડ 24 બગડ પાંચડ 25 બગડ છગડ 26 બગડ સાતડ 27 બગડ આઠડ 28 બગડ નવડ 29 તગડ મીંડે 30 હવે બીજી લાઈન જોઈએ તગડ એકડ 31 તગડ બગડ 32 બે તગડા 33 તગડ ચોગડ 34 તગડ પાંચડ 35 તગડ છગડ 36 તગડ સાતડ 37 તગડ આઠડ 38 તગડ નવડ 39 ચોગડ મીંડે 40 તો થઈ ગઈ બીજી લાઈન હવે આગળ બીજી લાઈન જોઈએ ચોગડ એકડ 41 ચોગડ બગડ 42 ચોગડ તગડ 43 બે ચોગડા 44 ચોગડ પાછળ 45 ચોગડ છગડ 46 ચોગડ સાતડ 47 ચોગડ આઠડ 48 ચોગડ નવડ 49 પાંચડે મીંડે 50 તો 50 સુધી થઈ ગયું બાળકો તમારે આ રીતે અંદર કંઈ ભૂલ હોય તો તમે આ રીતે બોલી લો એટલે તમને ખબર પડશે કે ક્યાંય ખોટું તો નથી લખાયું ને બરાબર હવે આગળ જોઈએ મણકા ગણો અને સાચા અંક ફરતે ગોળ કરો એટલે કે મણકા જે છે ને એને મણકા કહેવાય ગોળ કરેલું છે અને એના અંદર જે મણકા છે એને મણકા કહેવાય તો તમારે મણકા ગણવાના છે અને અહીંયા બે અંક બતાવ્યા છે એક ખોટો અને એક સાચો તો તમારે અહીં ગણવાના અને પછી એને જોવાના કે કયો સાચો છે એના ઉપર અહીંયા તમારે ગોળ કરવાનું છે તો જો અહીંયા એક કરેલું છે ઉદાહરણ તો તમને શીખવાડું જો આ કેટલા છે 10 અને આ કેટલા છે 10 તો 10 ને 10 કેટલા થાય 20 બરાબર 20 પછી શું આવશે આપણે 21 22 23 24 25 26 27 બરાબર તો જો અહીંયા 27 પર ગોળ કરેલું છે ને બગડ સાથે 27 તો આ રીતે તમારે ગોળ કરવાનું બરાબર બીજું ગણીને અને તમને આ ના આવડે ને તો 10 પછી શું આવે 20 એ તમને જલ્દી આવડી જશે બાળકો આ 10 છે ને આ રીતે જ ગણજો બરાબર હવે આપણે ગણીએ ચલો 10 20 30 બરાબર બાળકો 30 પછી શું આવે 31 32 33 34 35 તો કેટલા થયા તગડ પાછળ 35 તો આ બેમાં ક્યાં છે તગડ પાછળ આ રહ્યા તો એના પર શું કરવાનું ગોળ તો આ રીતે ગોળ કરો થઈ ગયું હવે આગળ જોઈએ બીજું ગણવાનું છે ચલો ગણો મારી સાથે ધીરે ધીરે 10 20 30 40 પછી 41 42 43 તો ચોગડ તગડ ક્યાં છે 43 આ રહ્યા કેમ કે અહીંયા બાળકો બધા ગોળ મીંડા છે 10 છે જ્યારે અહીંયા થોડાક આપ્યા છે એટલે આપણે 30 પછી ગણવાના 40 થાય તો 40 પછી 41 42 એ રીતે ગણવાના છે બરાબર બાળકો યાદ રાખજો અહીંયા 10 20 20 પછી અહીંયા થોડાક મીંડા છે એટલે 21 22 એ રીતે કરવાના કેમ કે અહીંયા 10 મીંડા પૂરા નથી એટલે એ રીતે ગણવાનું છે બરાબર બાળકો હવે આગળ આપણે બીજું કરીએ 10 20 30 30 પછી શું આવે 31 32 33 34 તગડ ચગડ 34 તો ક્યાં છે તગડ ચગડ આ રહ્યું તેના પર શું કરવાનું તમારે ગોળ આ રીતે બરાબર તો થઈ ગયું ગોળ હવે આ રીતે મેં વર્કામ કરાવ્યું છે હવે તમારા ગૃહ કાર્યમાં પણ એ રીતે જ કરવાનું છે
तो चलो गणो, दस वीस तीस चालीस पची शू आवशे एकतालीस, केम के अहीं एक ज बिंदु आप्युं छे तो चालीस ने एक एकतालीस, तो चौगड़ एकड़ एकतालीस क्या छे आ रहा, तो एना पर शू करवानुं गोल, तो थई गयो आ रीते गोल। हवे आगळ बीजू, दस वीस पची वीस पची शू आवे एकवीस बावीस तेवीस चौबीस पच्चीस छवीस, तो बगर छगर छवीस क्या छे आमांथी आ रहा, बगर छगर छवीस एना पर शू करवानुं गोल, तो थई गयुं बगर। हवे आगळ जोईए बीजू, दस वीस तीस तीस पछी शू आवशे एकत्रीस बत्रीस, बराबर, तो तगड़ बगड़ बत्रीस क्या छे आ बेमांथी तो आ रहा, तगड़ बगड़ बत्रीस एना पर शू करवानुं तमारे गोल, थई गयुं बाळको। आ रीते तमारे साचा अंक गणी अने गोल करवानुं छे, ना आवडे तो फरी एक वार जोई लो बाळको। आ दस वीस वीस पछी शू आवशे एकवीस बावीस तेवीस चौबीस पच्चीस छवीस सत्यावीस, ता आ रीते एना पर गोल करवानुं छे, કેમ કે આ બધા મીંડા તો તમને ગણતા યાદ નહીં રહે અને તમે ભૂલી જશો, એટલે તમારે ખાલી આ જ યાદ રાખવાનું છે કે દસ વીસ ત્રીસ ત્રીસ પછી શું આવશે કઈ લાઈન આવે એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ને પાંત્રીસ, કેમ કે અહીંયા દસ મીંડા પૂરા નથી, બરાબર બાળકો, તો તમારે આ રીતે કરવાના અને અહીંયા સાચા અંક પર પછી ગોળ ગોતીને કરવાનું છે। તો બાણા નંબર તમારે ગણિત લેખનમાં બત્રીસ અને પાના નંબર તેત્રીસ આ સ્વાધ્યાય પોથીમાં તમારે પૂરવાનું છે, અને ઘરકામની નોટમાં એકથી પચાસ સુધી એકડા બે વાર બોલીને લખવાના છે।